હલો મિત્રો, આજે પાછું એક સરસ મજાની વાત કહેવા આપ સમક્ષ રજૂ થઈ રહ્યો છું, જેને આપણે આપણા બેટર હાફ કહીએ છીએ, અર્ધાંગિની. આપણે એના પણ વખાણ તો કરવા જ જોઈએ, જે જીવનભર આપણો સાથ આપે, આપણા માટે આટલું કરે, અને પછી આપણે એના બારામાં કંઈ ના બોલીએ તો કેવી રીતે ચાલે? તો ચલો, મારી વાત સાંભળી અને તમે પણ મારા સાથે સંમત છો કે નહીં એ તમારે ખુદ વિચારી લેવાનું છે. ના પૂછો મુજને કે હું શું કરું છું, ના પૂછો મુજને કે હું શું કરું છું, અરે ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. ના પૂછો મુજને કે હું શું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. રવિવારની સવારે વહેલા ઉઠીને, રવિવારની સવારે વહેલા ઉઠીને ગરમા ગરમ ફાફડા જલેબી ધરું છું, ગરમા ગરમ ફાફડા જલેબી ધરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. ના પૂછો મુજને કે હું શું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. રવિવારે રસોડામાં જાવું ગમે ના, રવિવારે રસોડામાં જાવું ગમે ના, શનિવારનું વધેલું ઘટેલું જમું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. ના પૂછો મુજને કે હું શું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. વાતો શ્રવણની બધે હું કરું છું, વાતો શ્રવણની બધે હું કરું છું, સાસુ ને સસરાની સેવા કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. ના પૂછો મુજને કે હું શું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. ઘાટીની ચિંતા નથી હવે એને, ઘાટીની ચિંતા નથી હવે એને, ઘરના બધા કામ હું તો કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. ના પૂછો મુજને કે હું શું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. મહિનો ભર કાળી મજૂરી કરું છું, મહિના ભર કાળી મજૂરી કરું છું, પગાર મળતા એના હાથમાં ધરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. ના પૂછો મુજને કે હું શું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. ચીંધેલા બધા કામ એના કરું છું, ચીંધેલા બધા કામ એના કરું છું, કેવો મૂરખ છું, કેવો મૂરખ છું, પ્યાર એને કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું. ના પૂછો મુજને કે હું શું કરું છું, ના પૂછો મુજને કે હું શું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું, ઘરવાળી કહે તે બધું કરું છું.